हिंदू धर्मना शास्त्रों में आत्मा ने अमर मानवामां आवे छे अने आपणो हिंदू धर्म पुनर्जन्म में पण माने छे, एटले के मानसना मृत्यु पछी पण आत्मा जीवित रहे छे। धर्म ग्रंथों में एवं जणावामां आव्युं छे के मानसना मर्या पछी आत्मा तेनुं शरीर छोड़ीने बीजा शरीर में प्रवेश करे छे। जेवी रीते आपणे जूना कपड़ा उतारीने नवा कपड़ा पहेरीए छीए एवी ज रीते आत्मा ने आ पृथ्वी पर आवेल 84 योनिओमांथी कोईक एक योनिमां जन्म मळे छे। जो तमे जाणवा मांगो छो के तमे आगला जन्ममां कई योनिमां जन्म लई शको छो तो आ वीडियोने अंत सुधी जोवानुं भूलता नहीं। तो आजना आ वीडियोमां अमे वात करवा जई रह्या छीए कया पापने कारणे कई योनिमां जन्म मळे छे। अने हजी सुधी तमे अमारी चेनल गर्वो गुजरातने सब्सक्राइब नथी करी तो जल्दीथी सब्सक्राइब करी लो अने बाजूमां आवेलो जे बेल आइकॉन छे एने पण ऑन करी नाखो, जेथी करीने अमे कोई पण रसप्रद अने नॉलेजेबल वीडियो अपलोड करीए तो तेनी सौथी पहला माहिती तमने मळी जाय। कोई पण जीव आ मृत्यु लोक उपर जन्म ले छे ते मृत्यु पछी पुनर्जन्म जरूर ले छे। कहेवाय छे के माणस नो जन्म तेना कर्मो अनुसार थाय छे अने मृत्यु पण तेना करेला कर्मो ने आधारे ज थाय छे। हमणाना जन्म मां करेला कर्मो ने आधार राखीने तेनो पुनर्जन्म थाय छे अने आ पुनर्जन्म मां 84 योनियो मांथी कोई एक योनि मां तेनो जन्म थाय छे। गरुड़ पुराण अनुसार ज्यारे अजन्म्यो बाळक माताना गर्भमां 9 महीना सुधी रहे छे तो ते दरेक समय भगवान ने प्रार्थना करे छे के मने अहियाथी बाहर काढशो तो हूँ जीवनभर तमारो नाम जपतो रहीश। परंतु ते बाळक जन्म लीधा पछी बधुं भूली जाय छे अने पोताना भौतिक कर्मोमां लागी जाय छे। ते संसारनी मोहमायामां एवी रीते अटवाई जाय छे के परमपिता परमेश्वर माटे तेना पासे समय ज नथी होतो। गरुड़ पुराणमां घणा बधा पापो उपरांत तेनाथी जोडायेली सजाओना विशे पण जणाववामां आव्युं छे। एवुं मानवामां आवे छे के मृत्यु पछी नरकमां ते सजा भोगव्या बाद तेनो कोईक एक योनिमां जन्म थाय छे। गरुड़ पुराणमां कहेवा के जो मनुष्य पर स्त्री साथे संबंध बनावे छे तेने नरकमां जवुं पड़े छे। अहींया तेने घणी बधी सजाओ मळे छे अने आ बधा पछी एक जन्म मळता रहे छे। ते सौथी पहला भेड़ियो बने छे, पछी एक कूतराना रूपमां जन्म लेवो पड़े छे, एना पछी ते शियाळ, गिद्ध, कागड़ो, साप बनीने पण जन्म ले छे। आ बधा जन्मोने भोग्या बाद अंतमां बगलाना रूपमां जन्म ले छे, जेने पूरो कर्या पछी मनुष्य योनिमां जन्म मळे छे। अने जो कोई व्यक्ति कोई पण स्त्री साथे जबरदस्ती संबंध बनावे छे अथवा तेनो बलात्कार करे छे तो तेने नरकमां तो जवुं ज पड़े छे अने एना सिवाय घणी बधी योनिओमां जन्म पण लेवुं पड़े छे अने तेनो जन्म किन्नरना रूपमां पण थाय छे। एना सिवाय गरुड़ पुराणमां कहेवामां आव्युं छे के जे कोई व्यक्ति पोताना मोटा भाईनो अपमान करे छे अने समाजनी सामे तेनो अपमान करे छे तो ते व्यक्ति आगला जन्ममां एक क्रोंच नामना पक्षीना रूपमां जन्म धारण करे छे। आ जन्मने ते 10 वर्ष भोगे छे अने एना अंत पछी तेनो मनुष्य योनिमां जन्म थाय छे। गरुड़ पुराण मुजब सोनू के पैसानी चोरी करवा वाला व्यक्तिनो जन्म जीव जंतुना रूपमां थाय छे। जे चांदीनी चोरी करे छे तेने कबूतरना रूपमां जन्म मळे छे। एना सिवाय कोई पण व्यक्ति कपड़ाओनी चोरी करे छे तो ते आगला जन्ममां पोपट बनवू पड़े छे। तेने जे अत्तर के सुगंधित पदार्थोनी चोरी करे छे ते आगला जन्ममां छछुंदर बने छे। अने जो अपराध चोरीथी पण मोटो होय तो जे जन्मनी योनि होय छे ते भयंकर बनी जाय छे। अने जो कोई व्यक्ति कोईनी हत्या करे तो ते गधेड़ाना रूपमां जन्म ले छे। एना पछी हरणनी योनिमां जन्म ले छे, पछी माछली, कूतरो, वाघ अने एना पछी माणसनी योनिमां जन्म ले छे। देवताओ अने पितृने संतुष्ट कर्या वगर कोई मरी जाय छे तो तेने कागड़ो बनवू पड़े छे। એટલે જ કહેવાય છે કે શ્રાદ્ધ કરતા સમયે કાગડાઓને ખાસ કરીને ખવડાવવું જોઈએ જેથી પિતૃઓ તૃપ્ત થઈ જાય અને આપણે કાગડાઓની યોનિમાંથી મુક્તિ મળી જાય। અને જો આવું ન કરવામાં આવે તો પહેલા કાગડો બને છે, પછી મુરગી અને 1 મહિના પછી સાપની યોનિમાં જન્મ મળે છે અને સાપની યોનિમાં તેના પાપનો અંત થાય છે અને પછી તેને માણસનો અવતાર મળે છે। એના સિવાય ગરુડ પુરાણમાં એવું જણાવવામાં આવ્યું છે કે માણસનો આગલો જન્મ
તેની ચાહત અને પ્રકૃતિના આધાર ઉપર નક્કી થાય છે। એટલે કે તમારી ચાહત અને પ્રકૃતિના આધાર ઉપર ભગવાન તમને આગલો જન્મ આપે છે। માની લો કે જો તમારી ચાહત કંઈક ને કંઈક ખાવાની છે અને તમે ખાવાનું જ વિચારો છો તો આગલા જન્મમાં તમે કોઈકના પાલતુ ભૂંડના રૂપમાં જન્મ લેશો જે દરેક સમયે ખાતો જ રહે છે। એટલે તો આગળ તમને જણાવ્યું કે માણસનો આગલો જન્મ તેની ચાહત અને પ્રકૃતિના આધારે ઉપર નક્કી થાય છે। એટલે મિત્રો, તમે પુનઃ મનુષ્યની યોનિમાં જન્મ લેવા માંગતા હો તો અથવા તો મૃત્યુના આ ચક્રમાંથી મુક્ત થવા માંગતા હો તો આ જન્મમાં સારા કર્મ કરો અને ધાર્મિક આદતો અપનાવો, કેમ કે તમને ઈશ્વરનો સાનિધ્ય પ્રાપ્ત થાય અને તમે ખરાબ કર્મો ન કરો। હવે વાત કરીએ શિવપુરાણમાં મૃત્યુના સંબંધમાં અમુક સંકેતો બતાવવામાં આવેલ છે, જેની મદદથી જાણી શકાય કે કઈ વ્યક્તિની પાસે કેટલો સમય વધ્યો છે। આ સંકેતોને સમજીને કોઈ પણ વ્યક્તિ એમના મૃત્યુ વિશે જાણી શકે છે। તો ચાલો જાણીએ શિવપુરાણમાં મૃત્યુ સાથે જોડાયેલ સંકેતો વિશે। જો કોઈ વ્યક્તિને સૂર્ય ચંદ્રમા જોયા પછી પણ દિશાઓનું જ્ઞાન ન હોય તો તે વ્યક્તિનું મૃત્યુ 6 મહિનાની અંદર થઈ જાય છે। રાતના સમયમાં ઇન્દ્રધનુષ્ય દેખાય તો સમજી લેવું કે તમારું આયુષ્ય વધારે નથી અને 6 મહિનામાં જ તમારું મૃત્યુ થવાનું છે। જે લોકોને અચાનક ચંદ્રમા અને સૂર્ય કાળા દેખાય અને સંપૂર્ણ દિશાઓ ફરતી દેખાવા લાગે તે લોકોનું મૃત્યુ પણ 6 મહિનાની અંદર જ થાય છે। ચંદ્ર અને સૂર્યની આસપાસ કાળા તથા લાલ ઘેરા દેખાવા લાગે તો તે શુભ નથી હોતા અને આ રંગો જે લોકોને પણ જોવા મળે એનું 15 દિવસની અંદર મૃત્યુ થવાનું છે। શિવપુરાણ અનુસાર ચંદ્ર અને તારા સરખી રીતે ન દેખાય એનો અર્થ પણ એ જ થાય છે કે 1 મહિનાની અંદર વ્યક્તિનું મૃત્યુ થઈ જશે। જે વ્યક્તિને ધ્રુવ તારા અથવા સપ્તર્ષિ તારા ન દેખાય તો એનું પણ મૃત્યુ 6 મહિનાની અંદર થઈ જાય છે। અને જો કોઈક વ્યક્તિને પોતાનો પડછાયો માથા વગર જોવા મળે તો તે પણ એક મૃત્યુનું સંકેત માનવામાં આવે છે અને તેનું પણ મૃત્યુ થઈ જાય છે। માથા પરથી ગીધ, કાગડો અથવા કબૂતર આવીને બેસી જાય તો તે સમજી લેવું જોઈએ કે તેનું મૃત્યુ નજીક આવી ગયું છે। જો તમે શિવપુરાણમાં બતાવવામાં આવેલ આ સંકેત મળે તો સમજી લેવું કે તમારી પાસે થોડો જ સમય છે અને તમારું મૃત્યુ થવાનું છે। મૃત્યુને ટાળવા માટે શિવજીની પૂજા કરવી અને મહામૃત્યુંજય મંત્રનો પાઠ કરવો જોઈએ। અને જો આવા બીજા જ સંકેતોની વાત કરશું તો આજનો આ વિડીયો લાંબો થઈ જશે, એટલા માટે આજના આ વિડીયોમાં આટલા જ સંકેતો બતાવ્યા। અને એના સિવાય કયો પાપ કરવાથી કઈ યોનિમાં જન્મ મળે છે તેની વિસ્તારપૂર્વક માહિતી આપી। તો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરીને જણાવજો, અને જો આજનો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો, અને જો તમને આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો, અને જો તમે અમારી ચેનલ ઉપર નવા છો તો અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેજો, અને હજી સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરી લો અને બાજુમાં આવેલું જે બેલ આઇકોન છે એને પણ ઓન કરી નાખો, જેથી કરીને અમે કોઈ પણ રસપ્રદ અને નોલેજેબલ વિડીયો અપલોડ કરીએ તો તેની માહિતી સૌથી પહેલા તમને મળે। અને જો હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને લાઇક અને શેર કરો, જેથી કરીને આ માહિતી બીજા સુધી પહોંચે અને બીજાઓને પણ આ જ્ઞાન મળે। તો મિત્રો, આપણે ફરી મળીશું આવા જ એક મજેદાર અને ઇન્ટરેસ્ટિંગ વિડીયોની સાથે। ત્યાં સુધી જય હિન્દ, જય ભારત।